હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું હોટલનું શાક ભૂલાવી દે તેવું એકદમ ટેસ્ટી શાહી પનીર। તો તમે એકવાર આ રીતે શાહી પનીર બનાવશો તો ઘરમાં વારંવાર બનાવવાની જીદ કરશે, એટલું ટેસ્ટી લાગશે અને એકદમ ઝડપથી બની પણ જાય છે। તો આ શાહી પનીરને તમે રોટલી, પરાઠા કે પછી નાન સાથે ખાઈ શકો છો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો આપણે શાહી પનીર બનાવવા માટે ગ્રેવી તૈયાર કરીશું। તો તેના માટે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે મોટા મોટા પીસીસમાં કટ કરી લીધી છે। 1 ઇંચ આદુનો ટુકડો અને 4 થી 5 લસણની કળી લઈ લીધી છે। હવે એક નાનો મિક્સર જાર લઈશું અને બધી ડુંગળીને આપણે મિક્સર જારમાં ઉમેરીશું અને સાથે જ લસણ અને આદુને પણ ઉમેરીશું અને હવે પાણી નાખ્યા વગર જ એકદમ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ રીતે ડુંગળીની પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે। તો આ જ રીતની તમારે પેસ્ટ તૈયાર કરવાની છે। હવે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટમેટાના આ રીતે મોટા મોટા પીસ કરીને લઈ લીધેલા છે। સાથે જ 2 સૂકા કશ્મીરી લાલ મરચાં લીધેલા છે, તેનાથી આપણા શાકનો કલર એકદમ સરસ આવશે। હવે ફરીથી એ જ મિક્સર જાર લઈશું અને તેમાં ટમેટા અને કશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું અને તેની પણ પાણી નાખ્યા વગર જ એકદમ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો, મેં ટામેટા મરચાંની પણ એકદમ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે। અને હવે અહીંયા અડધો કપ જેટલા કાજુને મેં આ રીતે 2 પાર્ટમાં ડિવાઈડ કરીને તેને અડધો કલાક માટે ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા અને અડધો કલાક પછી આપણા કાજુ એકદમ સરસ રીતે પલળીને સોફ્ટ થઈ ગયા છે। આ કાજુની પણ આપણે પેસ્ટ તૈયાર કરવાની છે। તો ફરીથી એ જ નાનું મિક્સર જાર વોશ કરીને લઈશું અને બધા જ કાજુ મિક્સર જારમાં ઉમેરીશું અને હવે આપણે જે પાણી આ રીતે બચ્યું છે તેમાંથી 1/4 કપ જેટલું પાણી મિક્સર જારમાં ઉમેરીશું અને કાજુની પણ પેસ્ટ તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો, 1/4 કપ જેટલું પાણી ઉમેરીને મેં કાજુની પણ એકદમ સરસ રીતે પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે। તો આ જ રીતની તમારે પહેલા બધી પેસ્ટ તૈયાર કરી લેવાની છે। હવે અહીંયા 250 ગ્રામ જેટલા પનીરના મેં આ રીતે થોડાક મોટા પીસ કરીને લઈ લીધેલા છે। પનીર અહીંયા તમે તમારી પસંદ પ્રમાણે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો। તો આટલા માપમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલું તમારું શાક બનશે। તો હવે સૌથી પહેલા તો આપણે એક નાની પેન લઈશું અને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું। તો આ પનીરને આપણે ઘીમાં થોડાક ફ્રાય કરીશું, એટલે પનીર ખાવામાં એકદમ ટેસ્ટી એવું લાગશે। તો આ રીતે ઘી એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય એટલે આખી પેનમાં ફેલાવી દઈશું અને હવે જે પનીરને આપણે આ રીતે કટ કરીને રાખ્યા છે તે બધા જ પેનમાં ઉમેરીશું અને ઉપરથી આપણે અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને આ રીતે પેનને ઉપર નીચે કરતા જઈને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને સ્પેચ્યુલાથી તેને આ રીતે પલટીશું અને બંને સાઈડથી હલકા લાઇટ યલો કલર જેવા થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લઈશું। તો અહીંયા આપણે પનીરને વધારે પડતા ઓવરકુક પણ નથી કરવાના, નહીં તો પનીર ખાવામાં એકદમ ચવડ થઈ જશે। તો હલકા લાઇટ ગોલ્ડન કલર કે પછી લાઇટ યલો કલર જેવા થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ફ્રાય કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા પનીર હલકા લાઇટ યલો કલર જેવા થઈ ગયા છે। તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું। આનાથી વધારે આપણે પનીરને બિલકુલ પણ ઓવરકુક નહીં કરીએ। પેનને હવે સાઈડ ઉપર રાખીશું અને હવે આપણે શાહી પનીર બનાવીશું। તો તેના માટે ગેસ ઉપર એક કઢાઈ રાખીશું અને તેમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને હવે તેમાં 1 તમાલપત્ર ઉમેરીશું, 1 તજનો ટુકડો ઉમેરીશું, 2 ઇલાયચી ઉમેરીશું, અહીંયા તમે મોટી ઇલાયચીનો ઉપયોગ પણ કરી શકો છો, 3 થી 4 લવિંગ ઉમેરીશું અને સાથે જ તેમાં 3 થી 4 જેટલા મરી ઉમેરીશું। તો આ મસાલાનો ટેસ્ટ શાહી પનીરમાં એકદમ સરસ લાગશે। સાથે તેમાં અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણા બધા જ મસાલાને 15 થી 20 સેકન્ડ માટે એકદમ સારી રીતે સાતળીશું, એટલે તેનો બધો જ ફ્લેવર તેલમાં એકદમ સરસ રીતે આવી જશે અને આ રીતે મસાલા સતળાઈ જાય એટલે હવે સૌથી પહેલા આપણે જે કાંદા, લસણ અને આદુની પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી તે બધી ઉમેરીશું, મિક્સ કરી દઈશું સારી રીતે અને ડુંગળીને આપણે 2 થી 3 મિનિટ માટે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર હલકો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને સાતળીશું। તો અહીંયા પેસ્ટને સાતળતા લગભગ 2 થી 3 મિનિટ જેવો સમય થયો છે અને આપણી પેસ્ટનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે। તો હવે આપણે જે કાજુની પેસ્ટ બનાવીને તૈયાર કરી છે તે બધી જ ઉમેરી દઈશું
અને તરત જ આપણે તેને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા કાજુની પેસ્ટ ઉમેર્યા પછી તમારે તેને કન્ટિન્યુ આ જ રીતે હલાવતા જવાનું છે, નહીં તો કાજુની પેસ્ટ પેનના કે પછી કડાઈના તળિયે ચીપકશે. તો લગભગ કાજુની પેસ્ટને પણ આપણે 2 મિનિટ માટે આ જ રીતે હલાવતા જઈને સાતળીશું. તો અહીંયા કાજુની પેસ્ટને પણ સાતળતા લગભગ 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તેનો કલર પણ હલકો ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. તો હવે આપણે જે ટામેટા મરચાંની પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી તે બધી જ ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો અહીંયા આપણે ટામેટાની સાથે કશ્મીરી લાલ મરચું ઉમેરેલું હતું, એટલે આપણા શાકનો કલર એકદમ સરસ આવશે. પણ જો કશ્મીરી લાલ મરચું ના હોય તો તમે તેની જગ્યાએ રેગ્યુલર સૂકા લાલ મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ટામેટાની પ્યોરીને પણ મેં એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે તેમાં મસાલા ઉમેરીશું. તો અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન ધાણા પાવડર ઉમેરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને તેને પણ 1 મિનિટ માટે સાતળી લઈશું, એટલે મસાલાની બધી જ કચાશ દૂર થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી ઘરની બનાવેલી મલાઈ ઉમેરીશું. અહીંયા જો મલાઈ ના હોય તો તમે તેની જગ્યાએ ક્રીમનો ઉપયોગ પણ કરી શકો છો. હવે મલાઈ એકદમ સરસ રીતે મિક્સ ના થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરીશું અને 1 મિનિટ માટે સાતળી લઈશું. 1 મિનિટ જેવું થઈ જાય એટલે હવે તેમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ફેટીને તૈયાર કરેલું દહીં ઉમેરીશું. અને તરત જ આપણે આ રીતે દહીં ઉમેર્યા પછી તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે કોઈ પણ શાકમાં દહીં ઉમેરો તો તેને આ રીતે ફેટીને જ પછી ઉમેરવાનું. જો તમે ડાયરેક્ટ દહીં ઉમેરશો તો તમારું દહીં ફાટી જશે. તો હવે દહીંને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીને 1 થી 2 મિનિટ માટે સાતળીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં દહીંને ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે અને આપણી શાહી પનીર માટેની ગ્રેવી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ છે. આ રીતે તમે જુઓ તો એકદમ દાણેદાર આપણી ગ્રેવી બની છે. તો તમે એકવાર આ રીતે આ શાક બનાવશો તો બહુ ટેસ્ટી એવું લાગશે. હવે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને આપણે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. કસૂરી મેથીનો ટેસ્ટ શાહી પનીરમાં એકદમ સરસ લાગશે. અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણી ગ્રેવીને થોડીક પાતળી કરવા માટે તેમાં 1 કપ ગરમ પાણી ઉમેરીશું. તો અહીંયા પાણી તમારે ગરમ કરેલું જ લેવાનું છે. હવે બધી જ ગ્રેવીને પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે ગ્રેવી મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે પનીરને ઘીમાં આ રીતે રોસ્ટ કરીને તૈયાર કર્યા હતા તે બધા જ પનીરને આપણે ગ્રેવીમાં ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને મિક્સ કરી લીધા પછી આપણે તેને ઢાંકીને 3 થી 4 મિનિટ માટે કૂક કરીશું, એટલે આપણી બધી જ ગ્રેવીનો ફ્લેવર આપણા પનીરમાં એકદમ સરસ રીતે આવી જશે. તો હવે લગભગ 3 થી 4 મિનિટ પછી આપણે ઢાંકણ હટાવીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો આપણી ગ્રેવી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ઉપરથી આપણે ફ્રેશ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. મિક્સ કરી દઈશું. અને ધાણા ઉમેર્યા પછી તેને આ રીતે મિક્સ કરીને ફક્ત 1 મિનિટ માટે આપણે કૂક કરીશું. તો અહીંયા જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાહી પનીર બનીને તૈયાર થઈ ગયું છે. તમે એકવાર આ રીતે શાહી પનીર બનાવશો તો હોટેલનું શાક ખાવાનું પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી બનશે. તો હવે તૈયાર કરેલા શાહી પનીરને આપણે સર્વિંગ પ્લેટમાં નીકાળીશું. તો આ શાહી પનીરને તમે રોટલી, પરાઠા કે પછી નાન સાથે ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવું લાગશે. તમે એકવાર બનાવશો તો ઘરમાં બધા વારંવાર બનાવવાની જીદ કરશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.